તહેવારોની સીઝન ટાણે જ ગુજરાતમાં ફરી એકવાર ગૃહિણીઓ માટે રાહતના સમાચાર આવ્યા હતા. સિંગતેલનો ડબ્બો શરૂઆતના સમયમાં 3170ને પાર પહોંચ્યો ત્યારે હવે તેલના ભાવમાં થોડી રાહત થઈ છે. રાજકોટ સિંગતેલના ભાવમાં છેલ્લા 3 દિવસમાં 190 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સંગ્રહખોરોએ જૂનો જથ્થો વેચવાનું શરૂ કરતા ભાવમાં ઘટાડો થયો છે. સિંગતેલના ભાવમાં ઘટાડો થતાં રાજકોટ સિંગતેલનો ડબ્બો 2940 પહોંચ્યો છે. છેલ્લા 10 દિવસથી સિંગતેલના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના માર્કેટયાર્ડમાં નવી મગફળીની આવકને પગલે તેલના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આમ ટૂંક સમયમાં સિંગતેલની સીઝન અને શરૂઆત થશે ત્યારે હજી આવતા દિવસોમાં ભાવ ઘટે તેવી શક્યતા છે. એક સમય હતો કે જ્યારે છોકરીઓમાં હીરા કે સોનાના દાગીના પહેરવાનો ક્રેઝ હતો, પરંતુ આજના સમયમાં યુવતીઓમાં ડ્રેસ અનુસાર આર્ટિફિશિયલ જ્વેલરી પહેરવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. એક તરફ નવરાત્રિની તડામારની તૈયારીઓ જામે છે, યુવાનોથી બજારો છલકાઈ રહી છે, ત્યારે અમદાવાદમાં એક કાકા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. તેઓ ફરમાઈશ પ્રમાણે ઓક્સિડાઇઝના ઘરેણા બનાવી આપે છે. મેં અનેક વાર વસ્તાપુર અમદાવાદ હાટની અંદર વેપાર કર્યો છે, પછી રિવરફ્રન્ટની અંદર વેપાર કર્યો છે. બાકીના તમે જુઓ તો ઉદ્યોગ ભવન તરફથી મને જ્યાં જ્યાં જે જે જગ્યાએ સ્ટોલ મળ્યા છે ત્યાં મેં મારા રીતે મારું કામ કરવા માટે મેં જે જે જગ્યાએ મદદરૂપ થયો છું, જ્યાં મારું જે પ્રોડક્શન જે છે એ બજારમાં હોલસેલ ભાવે જે વસ્તુ જે પ્રોડક્શન નથી મળતી એ હું મારી રીતે મારા પોતાના આત્મવિશ્વાસથી જે બનાવું છું. મૂળ ભાવનગરના 60 વર્ષીય જ્વેલરી કામગીરી કરતા મહેશભાઈ સોની તમારી આંખની સામે જર્મન સિલ્વર પર ઓક્સિડાઇઝની જ્વેલરી બનાવે છે. નવરાત્રિમાં ઓક્સિડાઇઝની ખરીદી લોકો વધારે કરે છે, એટલે તેઓ આ પ્રકારની જ્વેલરી વધારે બનાવે છે. હાલ નવરાત્રિને કારણે વેપારીઓએ ઓક્સિડાઇઝ જ્વેલરીને મોંઘી કરી દીધી છે. એક સેટના 500 થી 900 રૂપિયા સુધી પ્રાઇસ કરી દીધી છે. ત્યારે ભાવનગરના મહેશ સોની અમદાવાદમાં આવી અને માત્ર 60 રૂપિયામાં ડોકિયા બનાવી આપે છે. નવરાત્રિના સમયમાં ભાવનગરથી મહેશભાઈ ખાસ અમદાવાદ આવે છે. બજારની અંદર આ જે ડોકિયું જે ચેન માટેનું જે વેચાણ થાય છે એ બજારની અંદર 100 થી 125 રૂપિયાનું વેચાણ થાય એ હું બજારની કિંમત કરતાં 70 થી 80 રૂપિયા આસપાસની કિંમતની અંદર હું ડોકિયું વેચું છું. અને એની વધતા વસ્તુ જે લોકો બજારની અંદર ઓક્સિડાઇઝ વેચે છે એ વસ્તુ આ ઓક્સિડાઇઝ નથી, જર્મન સિલ્વર છે. આ વર્ષે તેઓ રિવરફ્રન્ટ પર લાગેલા નવરાત્રિના ક્રાફ્ટ એક્ઝિબિશનમાં જોવા મળશે. તો રાહ જોવો છો શેની, તમારે પણ જો ખરીદી કરવી હોય તો પહોંચી જાઓ ક્રાફ્ટ એક્ઝિબિશન. ગુજરાતના કાશી તરીકે ઓળખાતું તીર્થસ્થાન એટલે ચાણોદ કરનાળી, જે હાલ શ્રદ્ધાળુઓથી ઉભરાઈ રહ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં અહીં ભારતભરમાંથી લોકો પિતૃઓનો ઋણ અદા કરવા આવે છે. પિતૃઓના મોક્ષ માટે તર્પણ પિંડદાન કરવા ભાદરવા સુદ એકમથી લઈ અને અમાસ સુધી અહીં ભીડ જોવા મળે છે. કહેવાય છે કે ઉત્તરમાં હરિદ્વારનું જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ ગુજરાતના દક્ષિણ કાંઠે આવેલા ચાંદોદના નર્મદા કિનારે આવેલ ત્રિવેણી સંગમનું છે. નર્મદા, ઓરસંગ અને ગુપ્ત સરસ્વતી એમ 3 નદીઓનું અહીં મિલન થાય છે. કહેવાય છે કે ત્રિવેણી નદીઓના સંગમ ખાતે વિધિ કરવાથી દોષમાંથી મુક્તિ મળે છે. શ્રાદ્ધ પક્ષમાં નદી કિનારે પિંડ અને તર્પણ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. કોઈ પણ વડવા અવગત્ય ગયા હોય એની માટે એક આ એવું સ્થાન છે કે આપણે અહીંયા ચાણોદમાં વિધિ કરાવી શકીએ છીએ. નીલ વિધિ કરાવી શકીએ છીએ, નારાયણ બલિ પણ કરાવી શકીએ છીએ. અને કોઈ પણ દરેક સમાજની અવગતિ ગયા હોય તો એક આપણું એવું તીર્થધામ છે ચાણોદ, સરસ મજાનું. એટલે મારા બાબાની લીલપણા જ પરણાવી અને એની અસ્થિ કરાવી અને નારાયણ બલિ કરાવી. એટલે કોઈ પણ સમાજને આ એક એવું તીર્થધામ છે કે આપણે સરસમાં સરસ મજા આવે એવું અહીંયા એક આ ધામ છે ચાણોદ. હિન્દુ શાસ્ત્રો મુજબ ખાસ કરીને કારતક, ચૈત્ર અને ભાદરવા મહિનાઓમાં પિતૃઓની તૃપ્તિ માટે નારાયણ બલિ, કાગબલિ, પંચબલિ, નીલોત્રાહ, ત્રિપંડી શ્રાદ્ધ માટે રોજના લાખો શ્રદ્ધાળુ અહીં આવતા હોય છે. અત્યારે આપણા ઉપનિષદના ગ્રંથો કહે છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. માતા અને પિતા એ દેવ છે અને એમના ઋણમાંથી કોઈ મુક્ત થઈ શક્યું નથી, થવાનું પણ નથી. પણ એમના ઋણમાંથી મુક્તિ મળે એટલા માટે એમના પાછળ શ્રાદ્ધાદી ક્રિયાઓ કરવી, ખાસ કરીને મહાલય પક્ષ જે આવે છે એટલે કે ભાદરવા વદ પડવાથી લઈ અને ભાદરવાની અમાસ સુધી 15 દિવસોમાં જે કંઈક શ્રાદ્ધાદી ક્રિયાઓ કરવામાં આવે છે